અને 150 રૂપિયામાં અત્યારે અનલિમિટેડ જમાડે છે। 6 જાતના શાક, 12 જાતના સલાડ, જવારનો રોટલો, બાજરાનો રોટલો, રોટલી। જામનગરથી આવ્યા છીએ, જમવા માટે જ આવ્યા છીએ। કેવું લાગ્યું ફૂડ? ધી બેસ્ટ છે, બેસ્ટ નથી પણ ધી બેસ્ટ, બહુ સરસ છે, ટેસ્ટ બધો સરસ છે અને એકદમ કાઠિયાવાડી ઓરિજિનલ જે તમારે જમવું હોય ને દેશી છે। પેલા પાપડ એમને પીરસો ને એટલે મેં એ ભાઈને પૂછ્યું કે આ અનલિમિટેડમાં આવે છે તો એ ભાઈ કીધું પાપડ બી અનલિમિટેડમાં છે। મારા ખ્યાલથી સારી જગ્યાઓ મેં એવી જોઈ છે કે 200 રૂપિયા 250 રૂપિયા અનલિમિટેડ હોય ને ત્યાં બી એક જ વાર પાપડ સર્વ કરવામાં આવે। તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અત્યારે રાજકોટ ફૂડ સિરીઝ ચાલી રહી છે ને હું છું અત્યારે રાજકોટમાં જામનગર હાઈવે ઉપર એક્ઝેક્ટ પડધરી સર્કલ કહેવાય ત્યાં આગળ ભારત રેસ્ટોરન્ટમાં આવ્યો છું। આ જગ્યાએ આવવાનું મેઇન રીઝન તમને કહું 23 વર્ષ જૂની આ જગ્યા છે અને 150 રૂપિયામાં અત્યારે અનલિમિટેડ જમાડે છે। 6 જાતના શાક, 12 જાતના સલાડ, જવારનો રોટલો, બાજરાનો રોટલો, રોટલી, કેટલી બધી વેરાયટી છે અને ટેસ્ટમાં કેવું છે એ બધું તમને અંદર જઈને બતાવું। ચાલો શરૂ કરીએ। કેમ જો સાહેબ? સાહેબ મજામાં? મજા। શું નામ તમારું સાહેબ? આનંદભાઈ ડોડિયા। આનંદભાઈ, તમારું? જયપાલભાઈ। સાહેબ અહીંયા આપણે ચાલુ કર્યું એને કેટલા વર્ષ થયા? 22 વર્ષ। 22 વર્ષ। અને શરૂઆત કરી ત્યારે અનલિમિટેડ જ હતું? હા, કે છૂટક? અનલિમિટેડ। ત્યારે થાળીમાં શું ભાવ હતો? 20 રૂપિયા। 20 રૂપિયા? શાક બી આટલા જ રાખતા? હા, આટલા જ। અને હવે 150, રાઈટ ને? અત્યારે 150 રૂપિયા। 150 રૂપિયા। એક તમારી આ કિચનની વિઝિટ કરવી છે આપણે। હા, કાંઈ વાંધો નહીં। આ આખું ગાર્ડન રેસ્ટોરન્ટ છે? હાજી। શરૂઆત કરી મેં એવું સાંભળ્યું તમારા ફાધર બહાર બેઠા હતા કે બાજુમાં રેસ્ટોરન્ટ હતું, આ ગાર્ડન નહોતું ત્યાં? અત્યારે કાંઈ નહોતું। ઓકે। જો આવી રીતના શાક બધા આવતા હોય, આ 6 જાતના શાક છે ને? ઓકે। પછી આમાંથી જે જોઈએ આપણે પીરસવાનું હોય ને? અનલિમિટેડ, એને કસ્ટમરને જે ભાવે આપવાનું। ઓકે। જો આ અત્યારે લાઈવ ગરમા ગરમ રોટલી બને છે। ઓલી બાજુ બાજરા, કયા રોટલા છે? જુવાર છે, બાજરો છે, મકાઈ છે। મકાઈ, બાજરો, જુવાર। ઓકે। આ જો આ રીતના સલાડ હોય બધાય। સાહેબ તો હવે એક થાળી પીરસી દો, આ બધું જોઈને અમે થઈ ગયું છે ખાવાનું। હા, વેલકમ। અહીંયા જમવા બેસી અને આ આખું વાંસનું બનાવેલું છે ગાર્ડનમાં અને ઘણા બધા લોકો જો અહીંયા જમે જ છે ઓલરેડી। શું નામ સાહેબ તમારું? મારું નામ છે તુષાર કનખરા। રાજકોટના રહેવાસી? ના, અમે જામનગરથી આવ્યા છીએ, જમવા માટે જ આવ્યા છીએ। આની પહેલાં આવેલા છો? આની પહેલાં 2 મહિના પહેલાં હું આવેલો। અચ્છા। એટલે મારા ફ્રેન્ડને એ લોકોને હું સાથે લઈને આવ્યો આજે। અચ્છા। કેવું લાગ્યું ફૂડ? ધી બેસ્ટ છે, બેસ્ટ નથી પણ ધી બેસ્ટ, બહુ સરસ છે, ટેસ્ટ બધો સરસ છે અને એકદમ કાઠિયાવાડી ઓરિજિનલ જે તમારે જમવું હોય ને દેશી છે એના માટે આ ખાસ છે। જે રોટલા છે, જે રોટલી છે, ઓરિજિનલ ટેસ્ટ છે, આ સેવ ટમેટા છે, બધા સબ્જી સરસ જ છે એકદમ। એટલે અમે ખાસ આ લોકોને મારા મહેમાન આવ્યા હતા, એમને લઈને મેં કીધું તમને હું આ ટ્રેડિશનલ બતાવું કે જમવાનું છે એકદમ સરસ। થેન્ક યુ સાહેબ। આપણું જમવાનું આવી ગયું છે અને તમે આમ જો ઠાકરનો થાળ હોય ને એની જેમ બધું છે। સલાડ જુઓ તમે, કાકડી, ટમેટા, ગોળ, ડુંગળી, અથાણા, કોબીજનો સંભારો, મરચાં, છાશ, પાપડ, આ 6 જાતના શાક, રોટલા બધાય। હવે સૌથી પહેલાં પાપડ એમને પીરસો ને એટલે મેં એ ભાઈને પૂછ્યું કે આ અનલિમિટેડમાં આવે છે તો એ ભાઈ કીધું પાપડ બી અનલિમિટેડમાં છે। મારા ખ્યાલથી સારી જગ્યાઓ મેં એવી જોઈ છે કે 200 રૂપિયા 250 રૂપિયા અનલિમિટેડ હોય ને ત્યાં બી એક જ વાર પાપડ સર્વ કરવામાં આવે, ઝાઝા ન આપે। અહીંયા ભાઈએ કીધું એ અનલિમિટેડ, ટૂંકમાં જે જોતું હોય અનલિમિટેડ, એટલે એ બહુ સારી વાત કહેવાય।
આ છે ઢોકળી, પછી આ મિક્સ શાક છે, મિક્સ ભાજી કીધું ભાઈએ, આ ભરેલા રીંગણા છે, આ બટેટાનું શાક છે, આ સેવ ટમેટાનું છે, આ છોલે ચણા. આપણે ઢોકળી ટ્રાય કરીએ. બીજું આ મિક્સ અને આ છે બટેટા. અહીંયા અનલિમિટેડ ગુજરાતી થાળી સૌથી વધારે જમતા હોય લોકો, પણ તમે કદાચ આવો તો તમારે સાઉથ ઇન્ડિયન, પંજાબી આ કાંઈ ખાવું હોય તો અલગથી ઓર્ડર તમે કરી શકો છો. ઢોકળી એકદમ સોફ્ટ છે, ખાટો ટેસ્ટ આવ્યો. કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં આવ્યો એટલે રજવાડી ઢોકળી પહેલાં ટ્રાય કરાય. ઢોકળી બહુ મસ્ત. હું લગભગ એક દસકા પછી આ જગ્યાએ આવ્યો છું, અને હું જ્યારે આવ્યો હતો ત્યારે 70 કે 80 રૂપિયામાં અનલિમિટેડ જમાડતા હતા. એ પછી આટલા વર્ષ પછી હું આ જગ્યાએ મુલાકાત લેવા આવ્યો છું, પણ હજી જે પહેલાં હતું એવી જ રીતના ફૂડ બધું સારું છે અને ભાવે રિઝનેબલ છે. મિક્સ શાક છે, કોબીજ છે, ગાજર છે, બટેટા છે, એ બી સરસ છે, ફ્લાવર છે, બધા મિક્સ વેજીટેબલ છે. બપોરના ટાઈમે આવો તમે તો દાળ ભાત સર્વ કરવામાં, સાંજે આવો તો કઢી ખીચડી હોય છે અહીંયા. મેઇન તો જવારનો રોટલો, બાજરાનો રોટલો, જેને જે ખાવું હોય બધી છૂટ. આ છે બટેટાનું શાક. જરાક ગરમ મસાલાનો ટેસ્ટ આવે છે બટેટાના શાકમાં. સાથે છે છાશ. સરસ. આ છે ખીચડી. મને ભાઈ વાત કરતા હતા, આ હોટલ જેને ચાલુ કરી એ ભાઈનું નામ છે દોલતભાઈ. બાપા બારે બેઠા હતા અને આ હોટલને 22-23 વર્ષ થયા છે. અહીંયા પહેલાં પડધરી ગામમાં લગભગ 10 કે 15 વર્ષ એમને લોજ ચલાવી છે. એ પછી આ હોટલની શરૂઆત થઈ હતી. એટલે ઘણી મહેનત અને સ્ટ્રગલ પછી અત્યારે આવડું સામ્રાજ્ય અહીંયા આ લોકો ઊભું કર્યું છે. અને આટલા અનુભવ પછી આ એમને પોસાય છે ને એમને ખ્યાલ આવે કે ભાઈ કેવી રીતના લોકોને આપણે સારું ઓછા ભાવમાં જમાડી શકીએ. 150 રૂપિયામાં આ જોઈ લ્યો, કઢી ખીચડી, શાક, બધી મોજ. હવે હું જમવાની મજા માણું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરી દેજો. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ જગ્યાએ કોણ કોણ જમીને ગયા છે અને તમને લોકોને અનુભવ અહીંનો કેવો રહ્યો છે. વિડીયોને એક લાઈક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.